જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હરમેશ સત્યની સાથે છોટા ઉદેપુર નસવાડી આવી રીતે પણ આપણે કરાવીશું વેક્સિનેશન. આદિવાસી વિસ્તારમાં રસીકરણને લઈને જાગૃતિનો અભાવ છે, જ્યારે બીજી બાજુ પરિસ્થિતિ કંઈ અલગ જોવા મળી. નસવાડી માર્કેટમાં ખુલ્લામાં વેક્સિનેશન કરવાની કામગીરી. મેડિકલ રસી બધું જ ખુલ્લામાં નીચે લઈ બેસવાનો વારો. ખુરશી પણ નજીકની હોટલમાંથી લઈ બેસવાનો વારો આવ્યો. આરોગ્યની ટીમ ખુલ્લામાં નીચે બેસી રસી આપવા મજબૂર બની. આદિવાસી મહિલાઓ કઈ રીતે વેક્સિનેશન લઈ? વેક્સિન લેતા મહિલાઓ શરમ આ અનુભવતી હોય, મહિલાઓ ખુલ્લામાં રસી મુકાતા હોય કચવાટ અનુભવ્યો. રવિવારે રજાની મજા માણતા આરોગ્ય અધિકારીઓ, જ્યારે નાના કર્મચારીઓ કામગીરીમાં બાઇક પર બેસી અને નીચે બેસી કોરોના રસીની કામગીરી કરતા આરોગ્ય કર્મચારીઓ. ફરીદ કુરેશી, સ્પીડ ન્યૂઝ 17, નસવાડી. અમને લેડીઝને બહુ તકલીફ છે કે અમે ખુલ્લામાં રસી કેવી રીતે મૂકાઈએ. દવાખાનામાં જઈએ તો પડદો હોય છે, અને અહીં અમને ખુલ્લામાં રસી મૂક્યા ઓકે ના કહેવાય. અમારી આદિવાસી બહેનોને આટલું જ સમજો તમે કે આટલું અમને ખુલ્લામાં રસી મૂકાવો.